भजवानी रीतु मारे पूर्व जन्म नी प्रीतु भगवान ने आरे अपना माटे तो आपनो सदगुरु ईज भगवान छे बोला ने जोयो नथी केवो छे ई कृष्ण केवो छे वर्णन बधाय करे छे ने आपणे अणहार काढता ज माणस ने आवडे छे के आवो छे ओलो आवो छे ओलो आवो छे માણસે અણહાર કાઢવા સિવાય બીજો કઈ ધંધો ન કરી શકે. એક જણો રામના મંદિરમાં ગયો ને રામને મળ્યો ખગલાવા, બોલો એમ કે તમારા પ્રભુ આમ ન કરાયો. રામ કે હું આમ ન કરાય, એ લક્ષ્મણ હાંભળ્યું ન તો એક જોડા ભેગો ગોટો વાળી દેહે તારો બાપ. હું મેં હું આવું કર્યું, સૌ સૌ ધોરે હાટું તમારે હાટું મેં રેખડ્યા વનમાં રાક્ષસોના સહાર કરવા માટે, તમારે ભેગા જઈનમાં એ જ અમારો ગુનો નહી. એટલે બોલો ઢીલો પડી જાવ, પ્રભુ એમ નથી કહેતો, એમ નહીં તે હું વાતું કરે તું નીકળ લુખેશ બાર ભાઈ કોઈ દી મંદિરમાં ગીડ્યો છો. બોલો કે એ વાત નથી કરતો પ્રભુ, આમ જોવો હું હકીકત કહું છું, આમ તમે આમ મારે મને હાંભળો એ કે બોલ્યા એ લક્ષ્મણ નો હાંભળે એમ બોલજે, ન કરે એ તારો બાપ પકડ્યો નહીં રે પછી. કે પ્રભુ હું એમ કહેતો છો કે તમે માનવ કુળમાં જન્મ્યા બરોબર. તો પછી 14 વર્ષ વનમાં ગયા, કિસ્કિંદા માલી રીસને વાંદરા લીધા આરે, તો એકાદા માણસને લીધો તો અમને અત્યારે માણસો બધા માથામાં મારે કે તમે એ કે લુખાવા આરે ન ગયા રામની આરે. એટલે અમારે સાંભળવું ન પડત, રામ કે સાંભળી લે હું જોઈ વિચારી નથી લઈ ગયો, મને બધી ખબર હતી, જાણી જોઈ જ નથી લઈ ગયો. તા કેમ તા કે મારે અહીંયા પુલ બનાવો હતો ને તે તમે હો હો ફૂટના નાળામાં બે બે વરસ કરી નાખો અને અડધા અડધા ખાઈ જાઓ, તે એવડા મોટા પુલમાં તમારે આખી આખી પેઢીયું સુણો તમે. અને હકીકત છે ને, માણા બોલે કાંઈ ને કરે કાંઈ, માણા છે બોલે કાંઈ ને કરે કાંઈ. ઓલો પોતાની વાડીએ હૂતો હતો ને કાગડો ટગલી ડાળે બેઠો બેઠો કો કો કરતો હતો ને ગરધણીનો મગજ ગયો કે આ વાડી મારા બાપની ઝાડ મારું અને આ કાગડો કો કો કરીને મારી નીંદર બગાડે. આગળ ઝૂંપડામાં જાઓ ન્યાલી કવાડો લાવો, કુવાડીએ ઝાડ કાપું, ઝાડ હેઠું પડે અને ઝાડની હારે કાગડો હેઠો પડે ને જો ત્રણ લાકડી ન મારું મારું નામ માણા નહીં. કાગડો મળ્યો દાંત કાઢવા કાગેશ, આપણે કોઈ તુકારો શું કામ કરવો જોઈએ. કોઈ લુખો હોય ને લુખો કહી તો ખોટું લાગે લુખેશ, કોઈ કડકો હોય ને કોઈક એમ કે એ કડકા તો ખોટું લાગે કડકેશ, થાય એને સારું લાગે. એમ કાગડાને થયું કે આ ઝૂંપડામાં જાય કવાડો લાવે ઝાડ કાપે ઝાડ હેઠું પડે તા બંદા ઉડી ન વ્યા જાય એ અભિમાનમાં બેઠો રહ્યો. પણ ગરધણી ઝૂંપડામાં ગયો, કવાડો ન લીધો સામગ્રી લીધી, ચાર તો હું દારૂ ખાંડીને મુઠી મગ્યા નાખીને ટાટા હોરવી નાળ કાઢીને ભડાકો દીધો અને ભડાકો થતા કાગડો હેઠો આવ્યો. એ કાં કાં કર્યું ને કાગડાની નાતમાં હપ બહુ બધા ભેગા થઈ ગયા. હું છું તાક જે છું એ કહેવાનો મોકો નથી, પણ મરતો મરતો કહેતો જાઓ બધા ઉપર વિશ્વાસ કરજો, પણ માણસની જાત ઉપર ભરોસો કરતા નહીં. એ તમાર બાપ બોલે કાંઈ ને કરે કાંઈ. પતિ પત્ની અગાશી ઉપર આટા મારતા હતા ને, અગાશી નવી નવી અગાહી કરેલી, અગાશી ઉપર આટા મારતા હતા, એમાં પુરુષ નીચે ડોકાણો ને ગધેશ ને જોઈ ગયો, ગધેડા એ ગધેડાને જોયો એટલે પુરુષ મળ્યો દાંત કાઢવા. એટલે પત્નીએ કીધું કેમ દાંત કાઢો એ મારી હાજરીમાં. બોલો કે તાર હગા નીકળ્યા ને એટલે બીજું કઈ નહીં. એમ એટલે બોલીને હું છું કે હમણાં ઉતાહણી ગીત મારો ભાઈ આરડો લઈને નહોતો આવ્યો, કદાચ આવ્યો હશે. હરક ઘેલી થઈ ને એ ઉતાવળી થઈને ડોકાણી તા તો ગધેશ, ગધેડો જોયો ને બાઈ નો મગજ જો કે આને મારો હગો ગીણ્યો. હાથ પેઢીનું ન હુજાડી દઉં ને તો હું એની ઈ નહીં. અને બાઈ લાજ કાઢી ગઈ, બોલો લાજ કાઢી. એટલે એના પતિએ પૂછ્યું કેમ લાજ કાઢી, તાકે મારા હા હારા છે ગધેશ પુત્ર. એ જી અમે નિસારણી એ બનીને
દુનિયામાં ઉભા પણ હેજી ચડનારા કોઈ નો મળ્યા રે રે ખૂબ ખાધા પણ તપસ્યાના ફળ નો મળ્યા રે રે જી અરે તપસ્યાના ફળ નો મળ્યા અમે નિસરણી બની દુનિયામાં ઉભા પણ ચડનારા કોઈ ના મળ્યા અને અમે દાદરા બની ખીલા ખૂબ ખાધા પણ તપસ્યાના ફળ ના મળ્યા આજ બાપુ મારા તમારા માટે એક નિહરણી બની ઉભા છે ને આવું જે જબરજસ્ત જે કાર્ય કર્યું વિશ્વમાં કોઈએ નથી કર્યું ત્યાર સુધીમાં રામ પછી જો કોઈ આ કાર્ય કર્યું હોય અતિયુક્ત લાગે માફ કરજો પણ રામ પછી જો કોઈ આવું ડગલું ફેર્યું હોય તો એ પૂંજ બાપુ છે ને એણે જ આ ઉજળું કાર્ય કર્યું છે અને ઊંડ તમે જો એ સિલે ન ચાલીએ ને તો પછી એને વેદના થાય અને વેદના રૂપી કવિતાઓ બારી નીકળે ભાઈ આજે હાજે આ મોજ કરવા બેઠા છે આ શેલીરા છે ને આપણા માટે તો આજની ભાદરના પટમાં પણ વ્યાસ ગાદી ઉપરથી બાપુએ જ્યારે આજ માથે જે ઓઢણ્યું પોતાની સાયલ જે ઓઢી આપણે એમ થાય કે આપણી ઉંમર આપી દે બાપુને હવે આવા મહાપુરુષને આ દેશને જરૂર છે હે કે માથે ઓઢી ઓઢણીને અને પાછો ઝાંઝર બાંધવાની વાત કરી બાપુ રાજસ્થાનમાં હે કડું પહેરાય બોલા હા બજે આજનો દિવસ જે આમાં હાજરી દીધા વગીનો રહી ગયો ને દેવાયત પંડિતે કીધું છે કે જ્યારે કંઈક પ્રલય જે કાંઈ થાય ભગવાન જાણે પણ એમાં 30 કરોડને રાવત બાપુ તારવાની વાત કરી ને 30 કરોડને તારશે મને એમ લાગે છે કે 30 કરોડમાં આપણો વારો છે ને છે એ 1-10% આપણે તરી ગયા એમાં કોઈ શંકાને સ્થાન નથી હે કે માથે ઓઢી ઓઢણીને અને પછી પગે બાંચા ઘૂઘરા એ જી અમે નારીઓ એ બનીને રાત ભર રહેના પણ હે જો નારા કોઈ જો નારા કોઈ નો મળ્યા દી અમે નિસરણી બનીને દુનિયામાં બાપ ચડનારા કોઈ નો અને પછી પગે બાંધ્યા ઘૂઘરા અમે નારીઓ બની રાતભર રેમા પણ જોનારા હવે તો જો કે આ ટીવીના બધા આ બધું આવી ગયું છે ઘરે ઘરે ટીવીના ડબલા આવી ગયા કોઈનું ઘર બાકી નથી રહ્યું કે આમાં ટીવી ન આવ્યું હોય મોબાઈલ આવી ગયા આ ડોશીએ મોબાઈલ નહોતા પડ્યા બોલો 3 વર્ષ પહેલા એની ડોશી મોઢા દાંત નથી ને મોબાઈલમાં વાત કરતા દાદા શું કરે દાદો ઓકે ઈબકે સીડ્યો દાદો કેટલું કેટલું નગર પહેલા મનોરંજનમાં કાંઈ નહોતું બોલો
મનોરંજનમાં રેડિયા હતા પહેલા, રેડિયા સિવાય મનોરંજન, એ રેડિયા ગ્રામ પંચાયતમાં, ગરધણી પાસે કોઈ પાસે નહીં. અને રાઉતબાપુને આ બધા વડીલોને તો કીર્તિભાઈ ખબર હોય એના સમયની, આપણે તો હજી બહુ ન, પણ એ પંચાયતના રેડિયા ને એ વડીલો બધા બેઠા બેઠા રેડિયો સાંભળતા હોય અને હારું હાર ભૂંગળીઓ ટેકાવતા હોય બેઠા બેઠા, પેલા હેના હમાસાર આલે હોય. અને એક સાપુ એ દૂધના કેનારે આવતો, ઓલો દૂધ ભરવા જે ગયો હોય ને એના કેનારે ગામમાં એક સાપુ આવે અને એ એક દાદાને વાંચતા આવડતું હોય અને બાકીના બધા ભાભલા બેઠા આમ બે આમ કે વાસો વાસો એલા હે. એમાં એક દાદા વાંચતા હતા કે રાજકોટમાં કમળાએ વિષનો ભોગ લીધો, તો એક બાપા વડ ખંજવાળતા ખંજવાળતા કે કમળા હશે લોટકી હો લે, એ બાય નહી રોગ. રેડિયા સિવાય મનોરંજન નહોતા. એને રેડિયામાં મનો એટલે પાછા પ્રોગ્રામે તે બધા ગામનો સોરો સાણો ભાઈ સકરો ભાઈ એ રામ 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 સાણા ભાઈ કે રામ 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 સકરા ભાઈ. આપણે ભાદરકાંઠેથી પૂનાભાઈ આવ્યા છે અને આપણને ટેટીની ખેતી વિશે સમજાવશે. આવા આવા પ્રોગ્રામ આવતો. આમ તો જોકે અમે પહેલાં શાહમાં ખાતર ભરીએ છીએ, જ્યારે ભાદરનું પાણી ધીરે ધીરે નીચે ઉતરી જાય છે અને કાપાળ જમીનમાં અમારે ઓછું ખાતર ભરવું પડે છે, એના બીજને અમે રોપીએ છીએ અને એમાં બે ત્રણ બીબડા રોપતા જઈને જાજુ થયું તેને અમે પાણી કરવામાં આવે. અને પાછું કેવું જુઓ ખેતીનો ખેતીનો વિષય કહો એ પછી કહો. એને પછી અમે પાણી કરીએ છીએ અને પછી નાના નાના કુટિયા કવા ગાળી અને અમે અમે છાછમાં પાણી ભરીએ છીએ. બહુ સારું બહુ સારું. તમે અમને જે ટેટીની ખેતી વિશે સમજાવ્યું તે આભારમાં અને તે માન ખાતર આપણે શ્રી હેમુભાઈ ગઢવીનું સરસ મજાનું લોકગીત સાંભળશું. હેમુભાઈના ગીત હાથું ખોટે ખોટું ટેટી સાંભળવી પડતી, નકર આપણે સાંભળવા હોય હેમુભાઈને એનું ગીત સાંભળવું હોય પણ એ ખોટે ખોટે આપણે, આ સિવાય મનોરંજન કાંઈ હતા નહીં. એને બદલે ભગવાને કેટલું બધું આપી દીધું આપણે, બોલો. આપણી ઘરવાળીઓને નામ નથી આવડતા એવી જો તો ગાડીઓ ભગવાને આપ્યું, એટલે સ્કોર્પિયો લઈને તો બાઈઓને ગામડાની બાઈઓને નામ ન આવડે કે તમારા ભાઈ ખરપિયો લાવ્યા, ખરપિયા ડોહા પેલાયા હતા ઘરમાં. સંતરામ બાપુ આમ જો બાપુ નો આવે ને એ પેલા લેરગન લઈ બાપુ કેટલા મોજમાં છે એની હાથે બોજા ને મોજ કરવાના ક્યાંક ક્યાંક જ કેન્દ્રો હોય. આજે અમને આયલી ઉંબળકા આવે ને, સાયર લેરું થોડિયું મુજ ઘટમાં ઘણેરિયું અટરીને ફોસી તાતો દૂજી ઉપડ્યું, એક હજી વાત હોઠે ના આવે તો અંદરથી બીજી વાત ઉલાળા મારે, એનું કારણ એ પૂંજ બાપુની વ્યાસગાદી બાજુમાંથી બોલવાનો અવસર મળે ને એ અમને પાવર મળે છે. અને આવા આવી ક્યારેક ક્યારેક આવા કથામાં એક બે પ્રોગ્રામ કરી નાખીએ ને એટલે બેટરી ફૂલ સાર થઈ જાય. આપણે દેવી પૂંજકના દીકરાઓને ખબર હશે વાડામાં ક્યાંય લાઇટ ન હોય તો એ પોતાની બેટરી અહીંયા ભાગ રાખ્યો હોય એટલે પોતાની હાથ બત્તી હોય એ પાનના ગલે ભાઈબંધને અહીંયા સાર્જમાં મૂક્યા આવે, આખો દી સાર્જ થાય ને આખી રાત હેરડા પાડ્યા કરે. એમ અમે અહીંયા સાર્જ કરીએ ને પછી એ જગતમાં હેરડા પાડ્યા કરી વાગે ભાડા આકા. માથે ઓઢી ઓઢણી અને પગે બાંધે. વાત એ કરતો હતો કે આ પહેલા નાટક સિવાય મારા તમારા જીવનમાં એક મનોરંજન નહોતા. ગામમાં એ ભવાયા રમવા આવે એ બપોર વખતના જ્યાં રમવાનું હોય ત્યાં સોખવાળે કરીને પાણી સાટીને પડને મજબૂત કરે, વાહડા ટીંગા બાંધી દે અને ઊંધી પેટ્રોમેસ લટકાવે રાચે, બપોરે ઢોલકી લઈને નીકળાય કે આજે રાતે રા નવગણનો ખેલ રાખવામાં આવ્યો છે, સાંભળવા આવજો જોવા આવજો જોવા આવજો ધીબાંગ ધીબાંગ. એટલે બધા નાના નાના છોકરા ઘરઘોલકા કરી કરીને હોની જગ્યા રાખી લે, પણ લગભગ વાણિયાના દીકરા ભવાયા જોવા ન જાય. વેપાર ધંધા કરવા કે ડાયટના ઉજાગડા કરવા. હ
એક શેઠ જંગલમાં જતા હતા ને, તે વળાવ્યો આરે ન લીધો. હે, એ કે વળાવ્યા ને આડે લઈને એ નહીં આપણને હેડાન કરી નાખે, કોની પાસે પૂડાઓ લેવા જાઓ, એને કરતા એકલા હાડા. રૂપિયાની વાહળી કેડે બાંધીને જંગલમાં નીકળ્યા તો રી સામું મળ્યું. શેઠ ને છું કે જીવ છું તો પાછો રૂપિયો મળશે, બાકી આટો મારી નાખે. આવ રીસ જેવું બાજુમાં આવ્યું, બે કાન પકડી લીધા શેઠે. રીસ મળ્યું આમથી આમ ફગાવા, તો કેડેલી રૂપિયાની વાહળી છૂટી ગઈ, એટલામાં રૂપિયો વેરાઈ ગયો. એમાં કોક નીકળ્યો મારી જેવો ઘોડું લઈને, હે શેઠ આવો આવો પટાડો પટાડો પટાડો, આ શું કરે, રૂપિયા ખેડું, સપનું આવ્યું છું, રાજ્ય જંગલમાં જાયજો, રીસ આમ મળશે, કાન પકડીને ખખડાવજો, રૂપિયા ખડશે, જો હમી રાઈટ નો ખકડાવ બપોડી ક્યાં અટલા ખેડ્યા, મારા ખેડેલા છે, મારા ખેડ્યા. એ કે કોકનો વારો આવવા ગયો, હે ભૈયાઓ તમને થોડી ના પાડે, ભૈયાઓ ભૈયાઓ પકડાવી દીધા કાન, બોલો મજબૂત થી પકડી લેજો, મજબૂત થી મુકતા નહીં, મજબૂત થી કાન પકડાવી લીધા. બોલે રૂપિયો બધો વીણી કેડે વાહળી બાંધી અને ગયો ને કેટો ગયો, અઢીકડા થઈ જાય પણ ખડશે ખડા. હા, પણ પેલા કહેવાનો અર્થ કે નાટક સિવાય બીજા કઈ મનોરંજન નહોતા, અને મારે તમારી વચ્ચે જીવનારો માણા પોતાની મૂછ પડાવી દઈ, માથે ઓઢણી ઓઢી લઈ, પગે ઘૂઘરા બાંધી, અને એમ કહેવાય કે પડની અંદર રમતો હોય. પ્રધાનજી ઘી નામદાર, મહારાણી શું કરે છે? બતીને હવા ભરે છે, મહારાજ હવા વિશે ધ્યાન થતી. હે, પણ સંયમવર કીધો આયા પુરુષ રૂપાલા, સંયમવર કીધો આયા એ પુરુષ રૂપાલા રે, એ જ અમે કર વરમાલા પણ એ મુશાળા કોઈ મળ્યા રે જી, બનીને દુનિયામાં ઉભા પણ ચડનારા કોઈ નો મળ્યા રે જી, એ જ અમે દાદારા એ બનીને ખીલા ખૂબ ખાધા, આપણો કલાકાર તેજ ઉપર બેઠા શ્રીકાંતભાઈ.
माहो माना रे ए जियो में राखू रे ये बनी ने पशी बोलवाना पण छोड़नारा कोई नो मल्या रे रे जी अरे छोड़नारा कोई नो પછી અગ્નિમાં હોમાણા રાખો બની પછી બોલવાણા પણ ચોળનારા કોઈ ના મળ્યા. આ દેશનું ઝાડે મને તમને કઈક કહેશ બોલો. વિદ્યારામ બાપુને દુહો છે ને, એક માણસ ઝાડ પાસે ગયો, ઝાડને કીધું ભૂખ લાગી, ઝાડ ક્યાં ફળ તારા બાપના છે, મેળ ઝપટ કરવા. એ પરબારા મળ્યા એટલે દોઢા ખાધા, અને અમુક તો ખાવા હાટું જ ઉપેલી સિનેમાન ભાઈ. આમાં આમાં 10-15% એવા હશે અને કથા હારે કાંઈ લેના દેના નહીં હોય. બોલો, જોડેશ અને ગુંદેશ, ગુંદી ને ગાંઠિયા જોડા મળી જાય, કામ થયું પૂરું. એ કે બાપુની કથામાં આવી મજા આવતો, બે ત્રણ જોડી સંભળા હારા મળી ગયા, બે ત્રણ એટલે 10-5% એવા નીકળે, કોક કોક નીકળે. ઓલી નવી નવી વોવ આવેલી એને બિચારી નથી કે હું નવી નવી આવું છું ને હવે મારે ધીરે ધીરે મારા ઘરનું કામ કરવું જોઈએ. ગઈ કુબામાં નણંદબા રોટલા કરતા હતા, નણંદબાને કીધું કે નણંદબા ઊભા થાવ, ઊભી થઈ જા. કે કેમ? કે હવે હું આવી ગઈ. કે અમને ખબર છે તમે આવી ગયા છો, પણ હમણાં વાડામાં આટા મારો, હરો ફરો. અરે કે પણ રોટલા એ કે તમારે જ કરવાના હોય રોટલા બાપા, પણ આમ જો. એ કે નહીં નણંદા, રોટલા તો આજ હું જ કરવાની. અરે કે પણ ભાભી, આમ ઘરના ને બધાને આમ રૂઢી જુઓ, બધાને ઓળખતા શીખો. ભાભી હઠ પકડી, થોડી દોડડાય ખરી, થોડીક સુધરેલી પાછી. એમાં સુધરેલા ગામડામાં જે અંગ્રેજી બોલે ને એ તો હું ધનુર ઉપાડ્યો. અને આમ જે બહારથી આવો એને વિનંતી કરું, તમારે અહીં ગામડામાં ત્યાં અંગ્રેજી બોલતા જ નહીં, નકર તમારા અર્થના અનર્થ કરશે. અમારે ગીરમાં દૂધના ઉત્પાદન ઘટ્યા ને, એટલે ગાંધીનગર સુધી સમાચાર મળ્યા, અમૂલ ડેરીવાળાએ વાત કરી કે દૂધનું ઉત્પાદન બહુ ઘટ્યું છે. તો ગાંધીનગરમાંથી એક બહેનોની ટીમને ગીરમાં મોકલ્યા કે જાઓ ગીરની બહેનોને ગાયો ભેંસોનું કેમ પોષણ કરવું અને કેમ દૂધનું ઉત્પાદન વધે એ માટે તાલીમ આપો. તે ગાંધીનગરમાંથી સુધરેલી બેનું નીકળ્યું, બેંગોલી હાડી, ગોગલ્સ લગાડેલા હાથમાં પર્સ, અને વડલાની હેઠે સભા ભરી, અને એક સુધરેલી બેન ઉભા છે, નમસ્કાર નેછડાવની બહેનો, નેછડા એટલે એને નેહડું જ કહેવાય, નેછડા કહેવા દો ભૂંડું લાગે. અમને જાણ્યું છે કે તમારે અહીંયા ગાયો ભેંસોનું દૂધનું ઉત્પાદન ઘટ્યું છે, તો બહેનો તમે કૃત્રિમ દૂધનો ઉપયોગ કરો. એટલે કૃત્રિમ દૂધ એટલે એ પાવડરના ડબ્બા વેસવા હારે વી આવેલું, સાઈડનો ધંધો થઈ જાય ને, વેસાઈ જાય તો કામ ધક્કા ફેલ ન થાય. તમે કૃત્રિમ દૂધનો ઉપયોગ કરો. કીધું ને એક ડોશીનો મગજ ગયો, ઊભી થઈને કે મરો રાંડું, અમારે ઘરની ભેહું ક્યાંય કૂતરીના દૂધનો ઉપયોગ કરી ચૂક્યું છું. આ હા હા હા, હમણાં આપણે ઓલા અમેરિકાના મહેમાન આવ્યા હતા ને ફરવા જવું છું, તો હું ઓલા નિકોલ બંધારા લઈ ગયો. સંતરામ બાબુ નિકોલ બંધારા લઈ ગયો, એટલે ઓલી પછી દીકરીઓ જેવું ગાડી માલી ઉતર્યું ને, મને કે વાવ. મેં કીધું વાઈવ નથી, તળાવ છે. તમે અમેરિકામાં વાઈવ કહેજો ભલો બાપા, પણ આ તો અમે તળાવ કહ્યા ને. મને કે વેરી નાઇસ. મેં કીધું તમારું ના હોય તો ના, અમે આમાં નો નાય. મેં કીધું અમારી તો ભેહું નાય. મને કે વોટ મિનિંગ ઓફ ભેંસ? મેં કીધું પાડેશ વાઇફ, પાડાની ધર્મપત્ની. અંગ્રેજી અર્થના અનર્થ કરે. એટલે એને કીધું કે આમ જો નણંદબા,
યુ સ્ટેન્ડ અપ. તો નણંદે કીધું તો મરો સિટ ડાઉન. ભાભી મીડા રોટલા કરવા, જેવો રોટલો તૈયાર થઈ જાય નણંદબા બહાર લઈ જાય બારક રોટલા. નણંદ બારા લઈ ગઈ, તેરમા લોટનો ગળ્યો, ભાભીના હાથમાં પરસ્યો વળી ગયો કે આ ધંધો ન કર્યો તો સારું હતું. જેવી બાઈ તેરમો રોટલો લેવા આવી ત્યારે ધીમે દિન કીધું કે હે નણંદબા બહાર મહેમાન કેટલું જમે? કોઈ નહીં. તો કેમ આખું ઘર એક જમવા બે ગયું? કે ના, એકલો ખાય. એકલો કા તક પણ બહાર લઈ ગઈ કે 18 તો આડો પડે. હું એટલે તને ના પાડતી હતી પણ તું વેગ પકડી ગઈ ખોટો. અરે 18 કઈ હજી ખાહે? ચાર ઓલીએ ધીમે દિન કીધું કે નણંદભાઈ ઈ તો કયો કે આ ખાનારો છે કોણ? તક બીજો કોઈ નહીં, તને પરણી ના હોય મારો ભાઈ લાથો. ઓલી તેરમા લોટનો ગળ્યો કાથરેટમાં નાખીને કે તારો ભાઈ લાથો, આજથી મારો ભાઈ લાથો. કુબાને બાણે નો જી કુબો ફાડીને નીકળી ગઈ બોલો. અને પાછી કહેતી કે નણંદબા તાર ભાઈને કહેજે ખોરાક ઘટાડે ને કે તારી માં બીજી આવે એ આમ જ આવે. ઝાડ પાસે આવી નહીં, માણાએ કીધું મને ભૂખ લાગી છે. ઝાડે કીધું કે આ ફળ તારા છે, મળે ઝપટ કરવા. અને માણા એમ કહેવાય દોઢા ફળ ખવાણા પેટમાં મળ્યું દુખવાન ઝાડને મળ્યો કેવા કે તે ખોટી દાને તે મને આપ્યા, તે જો હારી દાને તે મને આપ્યા હો તો પેટમાં ન દુખત. આ તારી દાને ખોટી છે. ઝાડે કીધું કે અમારી દાને તો હાર્યું જ હોય પણ તું પરબારા સમજીને મળ્યો ઝપટ કરવા, પણ સતાય જો તને પેટમાં દુખતું હોય તો કામ કર, માથે જે ડોડવા આવ્યા છે. ડોડવાને તોડી લઢીને પી જા, તને ઔષધે થઈ જાય, તારી પીડાય મટી જાય. એટલે ઓલો લઢીને પી ગયો, શાંતિ થઈ ગઈ. થોડોક સમય ગયો એટલે ભાઈના લગ્ન થયા. લગ્ન તો લગ્ન છે, કોકના લગ્ન જોઈએ ને તો 80 વર્ષના ભાભા ને તે મોજ આવવા મળે. વાહ વાહ, હું કામ એને એના લગ્ન યાદ આવે કે એક દી હું આમ ઘોડે ચીડ્યો હતો. એ લગ્ન થયા, મકાન કરવાનું છું. પાછો ઝાડ પાસે આવીને એટલું કીધું કે મકાન કરવું છે. ઝાડે કીધું કે મૂઠને કબાડો થડમાં અને અમને ઉલાળી નાખ, અને અંદરથી તારે જે કાંઈ બારીઓ બારણા જે કાંઈ બનાવી બનાવી નાખ. એ ઝાડને કાપી મકાન બનાવ્યું, એમાં રહેવાય ગયો. ઘરવાળીએ કીધું કે જાઓ બળતણ લઈ આવો. અને પાછો રાકેશ નીકળ્યો ખંભે કોદાળી. એને એમ છું કે જે મેં ઝાડ કાપી નાખ્યું હતું એ ઝાડનું ઠૂઠું હુકાઈ ગયું છે, હવે એના મૂળિયા કાઢી અને બળતણમાં ઉપયોગ કરી લઉં. અને કોદાળીનો ઘા એમ કહેવાય કે જ્યાં મૂળિયામાં કર્યો પણ કુણી કુણી કૂપળ્યું ફૂટીથી કૂપળ્યું માલી અવાજ આવ્યો. માણા હામું જોઈને કૂપળ્યું એટલું ભૂલીથી કરી ગાંડા. દીધા ફળને દોડવા અમારી કાયાએ કપાણી, હે કે દીધા ફળને દોડવા અમારી કાયાએ કપાણી, પણ હદ છે હરિયાણી હવે તો મૂળિયા ખોદે માનવી. આ તો હદ છે હરિયાણી મૂળિયા ખોદે માનવી કહેવાનો અર્થ છે. અને કવિ કાક ભગત બાપુ લખે છે છેલે કે કાગે બ્રહ્મલોક છોડ્યો અને આ બધા પતિ તો કાજે રે કાગે બ્રહ્મલોક છોડ્યો નારા કોઈ એ જ અમે નારા કોઈ ધોમળ્યા રે
બનીને દુનિયામાં ઉભા પણ ચડનારા કોઈ ખૂબ ખાધા પણ તપશાના ભયો નો મળ્યા રે રે જી અરે તપશાના ભયો નો મળ્યા રે રે જી અરે તપશાના ભયો નો લોક છોડ્યો યા પતિ તો કાજે અને અમે હેમાળેથી દેહું પડતી મેલી પણ જીલનારા કોઈ ના મળ્યા. અને આજ આવો રૂડો જ્યારે અવસર ભાદરના પટમાં આ ભૂમિએ કાંઈક એવા પૂન કર્યા છે કે આ ભૂમિમાં રહેનારોએ કાંઈક પૂન કર્યા છે. બાપુ બોલીએ રામચંદ્ર ભગવાન કી, હનુમાનજી મહારાજ કી, નમઃ પાર્વતી પતિ હાર હાર મહાદેવ. પૂજ્ય બાપુ પધાર્યા છે. જે બાપુ બકાભાઈ જયંતિભાઈ બધા પધાર્યા ત્યારે આવો જ્યારે આનંદનો જ માહોલ છે. અને મારી ને તમારી પાસે આજની કથાની છેલ્લી રાત છે. મેં તમને પહેલા કીધું એમ કે કાલનો દિવસ છે હાથમાં, અને જેટલી લહેર લૂંટાય એટલી લહેર લૂંટી